આજે આપણે એકદમ સરળ રીતથી કાઠિયાવાડી ભરેલા મરચાં બનાવશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જમવાનો સ્વાદ પણ વધારી દેશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ અને સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। ભરેલા મરચાં બનાવવા માટે એક મિક્સર જારમાં મેં અહીં 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે તે એડ કરશું, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી અજમા, 1 ચમચી કસૂરી મેથી। હવે 1 વાટકા જેટલા ગાંઠિયા લીધા છે તે એડ કરશું અને જો ગાંઠિયા અવેલેબલ ના હોય તો તેની જગ્યાએ ચણાના લોટને શેકીને તેનો ઉપયોગ કરવો। હવે 2 ચમચી ખાંડ ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર। આ બધી વસ્તુ એડ કરીને મિક્સર જારનું ઢાંકણું બંધ કરી દેશું અને બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું। બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે બનાવેલા આ મસાલાને એક બાઉલમાં કાઢી લેશું અને હવે આમાં અડધા લીંબુનો રસ એડ કરી દેશું, ધાણા ભાજી એડ કરી દેશું અને બધી જ વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લેશું। તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। હવે મેં અહીં 7 નંગ જેટલા મરચાંને સારી રીતે ધોઈને સાફ કરીને લીધા છે। આ મરચાં વધારે તીખા નથી હોતા, તેથી ભરેલા મરચાં બનાવવા માટે આ મરચાંનો જ ઉપયોગ કરવો। હવે મરચાંની અંદર આ રીતે કટ લગાવશું અને બધા જ મરચાંને આવી જ રીતે કટ લગાવી દેશું। હવે મરચાંની વચ્ચેથી હાથથી આ રીતે જગ્યા કરીને આપણે જે મસાલો બનાવ્યો છે તે અંદરથી ભરી દેશું। મસાલાને સારી રીતે દબાવીને ભરશું તો મરચું સારી રીતે ભરાઈ ગયું છે। હવે બધા જ મરચાંને આ જ રીતે ભરીને તૈયાર કરી લેશું। તો બધા જ મરચાં ભરાઈ ગયા છે। હવે મરચાંને વઘારી લેશું, તો તેના માટે એક કઢાઈને ગેસ ઉપર મૂકશું। હવે તેમાં 1 પાવરા જેટલું તેલ નાખશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે વઘારમાં અડધી ચમચી જેટલા મેથીના દાણા નાખશું, અડધી ચમચી રાઈ નાખશું અને રાઈને સારી રીતે ફૂટવા દેશું। તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે। હવે અડધી ચમચી જીરું નાખશું, અડધી ચમચી હિંગ નાખશું અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખશું વઘારમાં। તો વઘાર સારી રીતે થઈ ગયો છે। હવે આપણે જે મરચાં ભરીને રાખ્યા છે તે એડ કરી દેશું। મરચાંને વઘારમાં નાખીને તેલમાં સારી રીતે સાતળી લેશું। તો આપણે મરચાંને 1 મિનિટ જેટલું તેલમાં સાતળવાના છે। હવે મરચાં થોડા એવા સોફ્ટ કરવા માટે 4 થી 5 ચમચી જેટલું પાણી નાખશું। તો એકવાર પાણી નાખીને સારી રીતે મિક્સ કરી લેશું। હવે કઢાઈનું ઢાંકણ બંધ કરી દેશું અને ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને મરચાંને 2 મિનિટ સુધી ચડવા દેશું। તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે મરચાં સારી રીતે ચડી ગયા છે અને મરચાંનો કલર પણ થોડો એવો બદલાઈ ગયો છે। હવે મરચાં ભર્યા પછી જે મસાલો વધ્યો હતો તે ઉપરથી નાખી દેશું। તો જેટલો મસાલો વધ્યો હતો તે બધો જ ઉપરથી નાખી દેશું અને હળવેથી મરચાંને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું। તો એકદમ હળવેથી મસાલા સાથે મરચાંને મિક્સ કરવા, જેથી મરચાં તૂટે નહીં। જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા આપણા ખાટા મીઠા અને એકદમ ચટપટા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે। હવે મરચાંને એક પ્લેટમાં કાઢી લેશું। તો આ રીતે મરચાં બનાવીને એકવાર ખાશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે। ભરેલા મરચાં બનાવવાની બધાની અલગ અલગ રીત હોય છે, તો એકવાર મારી આ રેસીપીથી મરચાં બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી। મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। આવજો।